નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ નંબર છે 7, જેમાં સ્વાધ્યાય 7.2 જેમાં ત્રીજો દાખલો આપણે જોઈએ તો તમારી શાળામાં એક લંબચોરસ મેદાન એબીસીડી રમતગમતની દિવસે પ્રવૃત્તિ યોજેલ છે. ચોકના પાવડરની મદદથી 1 મીટરના અંતરે રેખાઓ દોરેલ છે. એડી પર પ્રત્યેક 1 મીટરે ના અંતરે 100 ફૂલના કુંડા મૂક્યા છે. નિહારિકા બીજી હરોળની અંદર ચોથા ભાગનું અંતર કાપે છે. ત્યાં લીલો ધ્વજ ફરકાવે છે. પ્રીત 8મી હરોળની અંદર 5મા ભાગનું અંતર કાપે છે. ત્યાં લાલ ધ્વજ ફરકાવે છે. તો બંને ધ્વજ વચ્ચેનું અંતર શોધવાનું છે અને રશ્મિ બંને વચ્ચે મધ્ય બિંદુએ છે ધ્વજ ફરકાવે છે વાદળી, તેના યામ આપણે મેળવવાના છે. તો આપણે જોઈએ મિત્રો, તો પેલું આપણે કહેવામાં આવેલું છે કે કુલ અંતર છે 100 મીટર છે. તો પેલા નિહારિકા એ કાપેલ અંતર બરાબર ચોથા ભાગનું કાપેલું છે ગુણ્યા 100, તો 25 થશે, એટલે કે 25 મીટર થયું. પછી આપણે વાત કરીએ તો તેના યામ આપણે લઈ લઈએ. તો બીજી હરોળની અંદર તે દોડે છે, અને 25 મીટરનું અંતર કાપેલ છે. તે બીજી હરોળમાં હોવાથી જે લાલ ધ્વજ ફરકાવવામાં આવે છે, કયો ધ્વજ ફરકાવવામાં આવે છે? લાલ અંતર કાપ્યું, લીલો ધ્વજ ફરકાવવામાં આવે છે હોવાથી જ્યાં લીલો ધ્વજ ફરકાવે છે તેના યામ, તો આપણે ખબર છે બીજી હરોળ એટલે x બરાબર 2, અંતર કાપ્યું છે 25 નું. તો લીલો ધ્વજ જ્યાં ફરકાવવામાં આવ્યો તેના યામ છે 225. હવે આપણે પ્રીતની વાત કરીએ તો પ્રીત 8મી હરોળમાં 1/5 ભાગમાં કાપેલ અંતર, એટલે 1/5 ગુણ્યા 100 એટલે 20 × 5 = 100. તો આપણે ખબર પડી ગઈ કે 20 મીટરના અંતર જેટલું કાપ્યું છે. તો હવે આપણે અહીં જોઈએ તો ત્યાં જે કયો ધ્વજ ફરકાવે છે? લાલ ધ્વજ. તો લાલ ધ્વજ ના યામ આપણે અહીં લઈએ તો 8મી હરોળ છે અને 20 કાપેલ છે. હવે બંને વચ્ચેનું અંતર લેવાનું છે. તો અંતર સૂત્રને મુજબ લેશું આપણે. અંતર સૂત્ર મુજબ તો આપણે અહીંયા બંને બિંદુને નામ આપી દઈએ. એકને A કહીએ, એકને B કહીએ. તો 2 25 અને 8 20. આ છે x1 y1, આ છે x2 y2. અંતર લઈએ આપણે તો અંતર સૂત્ર મુજબ લઈએ તો AB સ્ક્વેર બરાબર x21 સ્ક્વેર y21 સ્ક્વેર. આપણે આમ લઈએ તો 8 માંથી 2 જાય એનો સ્ક્વેર, અને આની પાસે 20 છે, 20 માંથી 5 25 જશે એટલે 5 વધશે સ્ક્વેર. અહીંયા આવી જાય 6, અહીંયા વધે છે -5. 6 નો વર્ગ 36 છે, 5 નો વર્ગ 25 છે. હવે આપણે અહીંયા સરવાળો કરીએ તો 30 20 50 છે, 50 ને 60 ને 61, એટલે AB બરાબર વર્ગમૂળમાં 61. હવે મધ્ય બિંદુમાં, આ રેખાખંડના મધ્ય બિંદુમાં છે વાદળી ધ્વજ ફરકે છે. તો મધ્ય બિંદુને અહીંયા લઈ લઈએ. AB નું મધ્ય બિંદુ આપણે P કહીએ, આપણે P xy બરાબર 1 2 છેદમાં 2 1 2 છેદમાં 2. બે ને આમ લઈએ આપણે 2 8 2 + 8 છેદમાં 2, અને આપણી પાસે છે 25 ને 20, 25 અને 20 છેદમાં 2. તો અહીં આપણે જોઈએ છે મિત્રો કે આપણી પાસે 10 છે, 10
ના છેદમાં 2 છે અને 45 ના છેદમાં 2 છે. તો આપણે માપ મળે છે 5 અને 45 ના છેદમાં 2 એટલે 22.5 તમે લઈ શકો છો. તો આ જે વાદી ધ્વજ ફરકાવવામાં આવે છે તેના યામ આપણે પ્રાપ્ત થાય છે. તો ચોથો દાખલો છે મિત્રો આપણે કે બિંદુ -1 6 એ બિંદુઓ -3 10 6 -8 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે. તો આપણે રેખાખંડ દોરીએ જેની અંદર a અને b નામ આપી દઈએ, જેની અંદર -3 10 અને 6 -8 છે. આપણી પાસે કોઈ બિંદુ છે p એનું વિભાજન કરે છે, એના યામ છે 6 છે. તો આપણે આ m1 અને m2 ગોતવાના છે આપણી પાસે. તો આ યામ છે x1 અને x2, આ યામ છે x1 અને આ y1 છે, આ x2 છે y2 છે. હવે આપણે યામ લેવાના છે. તો અહીં આપણે લખીએ કે p બિંદુ AB નું m1 જેમ m2 માં વિભાજન કરે છે. તો અહીં આપણે સૂત્ર મૂકીએ p ના યામ બરાબર m1 x2 m2 x1 છેદમાં 1 2 એ જ પ્રમાણે m1 m2 અહીંયા આપણે આવીએ તો આપણી પાસે મળશે m1 y2 અને m2 y1. તો આ સૂત્ર મુજબ છે મિત્રો આપણે કામ કરવાનું છે. તો આપણે તરત મળશે p ના યામ જોઈએ -1 6 છે. અહીંયા યામ જોઈએ આપણે તો m1 આપણે ખ્યાલ નથી, આપણી પાસે x2 છે 6 છે, m2 પણ આપણે ખબર નથી, x1 છે -3 છે, m1 વત્તા m2 અહીંયા આવીએ આપણે તો m1 આપણે ખ્યાલ નથી, y2 છે -8 છે વત્તા m2 છે એની સાથે y1 છે 10 છે છેદમાં m1 અને m2. હવે મિત્રો તમારે માત્ર ગુણોત્તર જ્યારે જોતો હોય ત્યારે કોઈ પણ એક યામ સરખાવવાનો. આ x યામ છે, આ y યામ છે, એમ આ પણ x છે અને આ y યામ છે. તો કોઈ પણ એક સરખાવીએ તો આપણે x ને સરખાવીએ -1 બરાબર અહીં આપણે લઈએ તો 6m1 અને -3m2 છેદમાં લઈએ m1 m2. તો આપણે અહીંયા જોશું તો આ છે આની હારે ગુણાઈ જશે સામે તરફ -1 m1 વત્તા m2 અને આ તરફ આપણે આવીએ તો 6m1 અને -3m2 આપણી પાસે આ રીતે છે. હવે કાઉન્સ ખોલ નાખીએ તો આપણી પાસે શું આવશે -m1 -m2 6m1 અને 3m2 m મળવાના ભેગા કરશું અને m2 છે એને આ સાઈડ લઈએ આપણે તો માઈનસ છે તો કેવું થઈ જશે પ્લસ m2 6m1 આ માઈનસ છે કેવું થઈ જશે પ્લસ અહીંયા રહેશે 2m2 અહીંયા થશે 6m1. હવે m1 ના છેદમાં m2 ને લેશું અને 7 છે એના છેદમાં આવી જાય તો m1 ના છેદમાં m2 તો આપણે ગુણોત્તર જે પ્રાપ્ત થયો મિત્રો તો 2:7 નો ગુણોત્તર આપણે પ્રાપ્ત થાય છે. તો આપણે કહી શકીએ કે બિંદુ P છે એ 2:7 માં વિભાજન કરશે. પાંચમો દાખલો છે મિત્રો કે x અક્ષનું બિંદુ છે એ 1 - 5 અને b -4 5 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે અને વિભાજન બિંદુનું યામ શોધવાના છે. તો આપણે AB રેખાખંડ આપણે લઈએ AB એના યામ છે 1 - 5 છે -4 5 છે, આ x1 છે y1 છે, આ x2 છે y2 છે. તો આપણે મિત્રો જોઈએ આપણે કે કોઈ p બિંદુ લઈએ આપણે એનું યામ x અક્ષનું હોય આપણે આગળ જ વાત કરી x અક્ષ ઉપર હોય તો x નો યામ હોય y નો યામ હોતો નથી. તો આપણે અહીંયા ગુણોત્તર પણ શોધવાનો છે અને આપણે યામ પણ શોધવાના છે. તો આપણે અહીંયા જોઈએ કે બિંદુ P એ
એબીનું m1 જેમ m2 માં વિભાજન કરે છે. હવે આપણે અહીંયા આમ લખીએ pxy બરાબર સૂત્ર આપણે ખબર છે x2 m2 x1 1 2 અને એ જ પ્રમાણે y2 m2 y1 છેદમાં m1 m2. હવે આપણે જોઈએ આના અહીંયા આપણે ખબર છે x0 છે, આના અહીંયા આપણે લઈએ m1 ના આમ ખબર નથી આપણે તો -4 વત્તા m2 ના આમ ખબર નથી 1 m1 અને m2. અહીંયા આવીએ y1 અને y2 ના આમ આપણે લખીએ y2 ના આમ છે 5 અને -5 છે છેદમાં m1 m2. આ x છે y છે x છે y છે. જો આપણે x સાથે લેશો તો આપણે x બિંદુ મળશે અને 0 સાથે લેશો તો આપણે ગુણોત્તર પ્રાપ્ત થશે. તો આપણે x સાથે સરખાવીએ અને કૌંસ ખોલી નાખીએ તો -4m1 અને m2. અહીંયા આવીએ m1 અને m2. એ જ રીતે આ 0 છે બરાબર 5m1 અને -5m2 અને અહીંયા છે m1 વત્તા m2. હવે મિત્રો અહીંયા આપણે જોઈએ તો ગુણોત્તર આપણે તરત પ્રાપ્ત થઈ જાય એવું છે. તો અહીંયા જોઈએ તો આ 0 સાથે ગુણાઈ જશે, 0 સાથે ગુણાય એટલે 0 થઈ ગયું. આપણી પાસે રહેશે 5m1 જેમ 5m2 -5m2. આ તરફ લઈ લઈએ 5m2 5m1. હવે આપણે ગુણોત્તર લઈએ તો 5/5 m1/m2. ગુણોત્તર આપણે પ્રાપ્ત થયો 1/1 એટલે આપણે 1/1 કહેવાય. 5 1 1 1 હવે આપણે આ જે કિંમત છે એ આપણે આની અંદર મૂકીએ એટલે આપણે x છે આમ મળશે તો x બરાબર બંનેની કિંમત કેટલી છે 1 1 તો -4 1 આની કિંમત 1 છે 1 1 વત્તા 1 તો 4 વત્તા 1 છેદમાં 2 -3/2 તો x ના આયામ તો p ના આયામ આપણે જે પ્રાપ્ત થાય મિત્રો x0 એ -3/2 અને 0 છે એ પ્રાપ્ત થાય છે. આ બિંદુથી વિભાજન થાય છે 1/1 માં. ખૂબ સરળ છે મિત્રો. સૂત્ર યાદ રાખો અને કામ કરતા રહો. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.